નમસ્કાર મિત્રો, તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો સામાજિક વિજ્ઞાન ધોરણ સ ની અંદર જે આ વર્ષથી જે ન્યૂ કોર્સ દાખલ થયેલો છે તેમાં આજે આપણે ભાગ નંબર 15 છે જોવાના છે, અને આજનો ટોપિક છે સરકાર. તો જોઈએ હવે સરકારની જરૂર શા માટે છે. તો તેનો આન્સર આવશે આપેલ તમામ. અહીં મિત્રો એક એક ઓપ્શન છે આપણે જોતા જઈએ. ઓપ્શન એ છે કે દેશના સંચાલન કે નિર્ણય લેવા માટે, તો તેના માટે સરકારની જરૂર પડે. તો તે ઓપ્શન એ છે એ રાઈટ છે, કેમ કે દેશના સંચાલન કે નિર્ણય લેવા માટે સરકારની જરૂર પડે છે. તેવી રીતે ઓપ્શન બી જોઈએ, બંધારણ કેન્દ્રમાં રાખી કાયદા બનાવવા, તો તેના માટે પણ સરકારની જરૂર પડે. તો બી ઓપ્શન પણ રાઈટ છે. પછી કાયદામાં સુધારા અને તેનો અમલ કરાવવું, તો તેના માટે પણ સરકારની જરૂર પડે. તો ઓપ્શન સી પણ રાઈટ છે. એટલે સાચો આન્સર આવશે આપેલ તમામ. દુનિયાનો સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ કયો છે? તો તેનો આન્સર આવશે ભારત દેશ. દુનિયાનો સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ ભારત દેશ છે. દરેક દેશને જુદા જુદા નિર્ણયો લેવા માટે તેમજ એ નિર્ણયનો અમલ કરવા માટે કોની જરૂર પડે છે? તો તેનો આન્સર આવશે સરકારની. દરેક દેશને જુદા જુદા નિર્ણયો લેવા માટે તેમજ એ નિર્ણયનો અમલ કરવા માટે સરકારની જરૂર પડે છે. વિશ્વમાં સૌથી વધુ મતદારો ધરાવતો દેશ કયો છે? તો તેનો આન્સર આવશે ભારત દેશ. વિશ્વમાં સૌથી વધુ મતદારો ધરાવતો દેશ ભારત દેશ છે. દેશના સુચારુ વહીવટ માટે સરકાર કેટલા સ્તરે કામ કરે છે? તો તેનો આન્સર આવશે ત્રણ સ્તરે. દેશના સુચારુ વહીવટ માટે સરકાર છે તે ત્રણ સ્તરે કામ કરે છે. ગામ કે શહેરનો કાર્યભાર કોણ સંભાળે છે? તો તેનો આન્સર આવશે સ્થાનિક સરકાર. તો કે ગામ કે શહેરનો કાર્યભાર સ્થાનિક સરકાર છે સંભાળે છે. આપણા દેશમાં કઈ શાસન વ્યવસ્થાનો સ્વીકાર કરવામાં આવ્યો છે? તો તેનો આન્સર આવશે લોકશાહી. યુએસમાં કયા પ્રકારની લોકશાહી વ્યવસ્થા છે? તો તેનો આન્સર આવશે પ્રમુખશાહી. આપણા દેશમાં સરકારની મુદત સામાન્ય રીતે કેટલા વર્ષની છે? તો તેનો આન્સર આવશે 5 વર્ષની. દરેક દેશમાં સરકારની આવશ્યકતા સાથી હોય છે? તો તેનો આન્સર આવશે આપેલ તમામ. તો કે કાયદા બનાવવા માટે, કાયદામાં સુધારા કરવા માટે અને કાયદાનો અમલ કરવા માટે દરેક દેશમાં સરકારની આવશ્યકતા હોય છે. નિશાના પૈકી સરકારનો પ્રકાર કયો છે? તો તેનો આન્સર આવશે આપેલ તમામ. તો કે સામ્યવાદી સરકાર પણ હોય છે, રાજાશાહી સરકાર પણ હોય છે અને લોકશાહી સરકાર. તો તેનો સરકારના પ્રકારની અંદર સાચો આન્સર આવશે આપેલ તમામ. જે સામ્યવાદી, રાજાશાહી અને લોકશાહી જે સરકારના પ્રકારમાં તેમનો સમાવેશ થાય છે. લોકશાહીમાં સરકારની રચના કોના દ્વારા થાય છે? તો તેનો આન્સર આવશે લોકોના પ્રતિનિધિઓ દ્વારા. તો કે લોકશાહીમાં સરકારની રચના લોકોના પ્રતિનિધિઓ દ્વારા થાય છે. લોકશાહીમાં સરકાર કોના માટે કાર્ય કરે છે? તો તેનો આન્સર આવશે લોકો માટે. લોકશાહીમાં સરકાર લોકો માટે કાર્ય કરે છે. વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને કઈ વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે? તો તેનો આન્સર આવશે ડાબેરી વિચારધારા. તો કે વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને ડાબેરી વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે. રાજાશાહીમાં શાસક તરીકે કેટલી વ્યક્તિઓ શાસન કરે છે? તો તેનો આન્સર આવશે એક વ્યક્તિ. તો કે રાજાશાહી શાસન તરીકે એક વ્યક્તિ છે એ શાસન કરે છે. લોકશાહીમાં કોના આધારે લોકશાહીના મૂલ્યોનું જતન કરવામાં આવે છે? તો તેનો આન્સર આવશે બંધારણના. લોકશાહીમાં બંધારણના આધારે લોકશાહીના મૂલ્યોનું જતન કરવામાં આવે છે. લોકશાહીમાં લોકશાહી સરકારમાં લોકો પોતાના અધિકારો અને થયેલ અન્યાય સામે કોનો સહયોગ મેળવી શકે છે? તો તેનો આન્સર આવશે અદાલતોનો. તો કે લોકશાહી સરકારમાં લોકો પોતાના અધિકારો અને થયેલ અન્યાય સામે અદાલતોનો સહયોગ છે એ મેળવી શકે છે. લોકશાહીમાં દેશનું સંચાલન કોણ કરે છે? તો તેનો આન્સર આવશે સરકાર.
આપણા દેશની સરકાર ખાલી જગ્યા દ્વારા સૂટવામાં આવે છે? તો તેનો આન્સર આવશે મતદાન દ્વારા. કયો શાસન વ્યવસ્થામાં સરકાર મહત્વનું આગવું સ્થાન ધરાવે છે? તો તેનો આન્સર આવશે લોકશાહી. તો કે આ લોકશાહી શાસન વ્યવસ્થામાં જે આ સરકાર છે એ મહત્વનું અને આગવું સ્થાન ધરાવે છે. સમગ્ર રાજ્યનો કાર્યભાર કોણ સંભાળે છે? તો તેનો આન્સર આવશે રાજ્ય સરકાર. સમગ્ર દેશનો કાર્યભાર કોણ સંભાળે છે? તો તેનો આન્સર આવશે રાષ્ટ્રીય સરકાર. અહીં મિત્રો સમગ્ર રાજ્યનો કાર્યભાર પૂછે કોણ સંભાળે, તો રાજ્ય સરકાર આવશે. અને સમગ્ર દેશનો કાર્યભાર કોણ સંભાળે, તો તેમાં આવશે રાષ્ટ્રીય સરકાર. લોકોથી, લોકો વડે અને લોકો માટે ચાલતી શાસન વ્યવસ્થા એટલે શું? તો તેનો આન્સર આવશે લોકશાહી. ફરી વખત, લોકોથી, લોકો વડે અને લોકો માટે ચાલતી શાસન વ્યવસ્થા એટલે લોકશાહી. લોકશાહીમાં અદાલત સરકારને વિવિધ મુદ્દાઓ માટે શું કરી શકે છે? તો તેનો આન્સર આવશે સૂચન કે આદેશ. રાજાશાહી શાસન વ્યવસ્થામાં રાજાનું પદ ખાલી જગ્યામાં મળે છે? તો તેનો આન્સર આવશે વારસામાં. તો કે રાજાશાહી શાસન વ્યવસ્થામાં રાજાનું પદ છે એ વારસામાં મળે છે. તો અહીં મિત્રો એક જોડકું આપેલું છે, તો તે આપણે જોડી દઈએ. રાજ્ય સરકાર, તો કે સમગ્ર રાજ્યનો કાર્યભાર સંભાળે છે. સ્થાનિક સરકાર, તો કે ગામ કે શહેર માટે કાર્યભાર સંભાળે છે. રાષ્ટ્રીય સરકાર, તો કે સમગ્ર દેશનો કાર્યભાર સંભાળે છે. અને રાજાશાહી, તો એક જ વ્યક્તિ શાસન કરી શકે. તો આ રીતના જોડકું તૈયાર થાય. ફરી વખત રિવિઝન કરી લઈએ. રાજ્ય સરકાર, તો કે સમગ્ર રાજ્યમાં કાર્યભાર સંભાળે છે. સ્થાનિક સરકાર, તો કે ગામ કે શહેર માટે કાર્યભાર સંભાળે છે. રાષ્ટ્રીય સરકાર, તો કે સમગ્ર દેશમાં કાર્યભાર સંભાળે છે. અને રાજાશાહી, તો કે એક જ વ્યક્તિ શાસન કરે છે. નીચેના પૈકી સામ્યવાદી સરકાર સાથે કઈ બાબત સુસંગત છે? તો તેનો આન્સર આવશે આપેલ તમામ. જે ઓપ્શન એ બી સી આપેલ છે, જે સામ્યવાદી સરકાર સાથે સુસંગત બાબત છે. તો અહીં એક એક ઓપ્શન છે જોતા જઈએ, કે વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને ડાબેરી વિચારધારા કહેવાય. તો ઓપ્શન એ છે એ સામ્યવાદી સરકાર સાથે સુસંગત છે. તેના પછી ઓપ્શન બી જોઈએ, તો કે વિશ્વના અમુક દેશોમાં ચૂંટણી દ્વારા સામ્યવાદી સરકારોનું નિર્માણ થાય. તો બી ઓપ્શન પણ સામ્યવાદી સરકાર સાથે સુસંગત છે. તે શાસનમાં બધાને સામ્યતા કે સરખાપણાને વિશેષ મહત્વ. તો ઓપ્શન સી પણ સામ્યવાદી સરકાર સાથે સુસંગત છે. એટલે સાચો આન્સર આવશે આપેલ તમામ. ફરી વખત જોઈ લે, કે સામ્યવાદી સરકાર સાથે કઈ કઈ બાબત સુસંગત છે. તો કે વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને ડાબેરી વિચારધારા કહેવાય. પછી વિશ્વના અમુક દેશોમાં ચૂંટણી દ્વારા સામ્યવાદી સરકારોનું નિર્માણ થાય. તેમના પછી શાસનમાં બધાને સામ્યતા કે સરખાપણાને વિશેષ મહત્વ. એટલે સાચો આન્સર આવશે આપેલ તમામ. નીચેના પૈકી કઈ બાબત લોકશાહી સરકાર સાથે સુસંગત નથી? મિત્રો ખાસ ધ્યાન રાખો, સી અને નથી એ પ્રશ્નમાં ઘણી વખત તમને ભૂલ કરતા હોય. તો એ પ્રશ્ન એવો પૂછેલો છે કે નીચેના પૈકી કઈ બાબત લોકશાહી સરકાર સાથે સુસંગત નથી. તો અહીંયા મિત્રો એક એક ઓપ્શન જોતા જાય કે લોકશાહી સરકાર સાથે કઈ બાબત સુસંગત નથી. તો કે લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિ ચૂંટે છે. તો કે આ લોકશાહી સરકાર સાથે સામ્યતા ધરાવશે અથવા સુસંગત ધરાવશે. ઓપ્શન એ છે રાઈટ આવશે. સી, લોકોને કેન્દ્રમાં રાખી સરકાર કાર્ય કરે છે તો પણ આ પણ લોકશાહી સરકાર સાથે સુસંગત છે. તો ઓપ્શન બી પણ રાઈટ થશે. સ્થાનિક, રાજ્ય કે રાષ્ટ્રીય સરકારનું નિર્માણ કરે છે તો આ પણ લોકશાહી સરકાર સાથે સુસંગત છે. ડાબેરી વિચારધારા, તો ઓપ્શન ડી છે એ રોંગ થશે. કેમ કે ડાબેરી વિચારધારા છે એ સામ્યવાદી સરકાર સાથે સુસંગત છે. તો અહીં લોકશાહી સરકાર સાથે કઈ બાબત સુસંગત નથી, તેમાં આવશે આન્સર ડાબેરી વિચારધારા, જે લોકશાહી સરકાર સાથે સુસંગત નથી. બાકી લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિને ચૂંટે છે, પછી લોકોને કેન્દ્રમાં રાખી સરકાર કાર્ય કરે છે, સ્થાનિક, રાજ્ય કે રાષ્ટ્રીય સરકારનું નિર્માણ કરે છે, આ ત્રણેય બાબતો છે એ લોકશાહી સરકાર સાથે સુસંગત છે. પણ ડાબેરી વિચારધારા છે એ સુસંગત નથી. નિષેધના પૈકી કઈ બાબત રાજાશાહી સરકાર સાથે સુસંગત નથી? અહીં મિત્રો રાજાશાહી સરકાર સાથે કઈ બાબત સુસંગત નથી એવું પૂછેલું છે. તો અહીં પણ એક એક ઓપ્શન છે એ જોતા જાય. શાસનમાં
શાસક તરીકે કોઈ એક વ્યક્તિ હોય છે તો ઓપ્શન એ છે એ રાજાશાહી સરકાર સાથે સુસંગત છે તો ઓપ્શન એ રાઈટ થશે. રાજાનું પદ વારસાગત હોય છે તો એ તે પણ ઓપ્શન બી પણ રાઈટ થશે કેમ કે તે રાજાશાહી સરકાર સાથે સુસંગત છે. વ્યક્તિ કેન્દ્ર શાસન હોય છે તો ઓપ્શન સી પણ છે તે રાજાશાહી સરકાર સાથે સુસંગત છે. લોકશાહી શાસન વ્યવસ્થા તો ઓપ્શન ડી છે એ રોંગ થશે કેમ કે લોકશાહી શાસન વ્યવસ્થા છે એ લોકશાહી સરકાર સાથે સુસંગત છે એટલે ઓપ્શન ડી સી આવશે નહીં. ફરી વખત રિવિઝન કરી લે કે રાજાશાહી સરકાર સાથે સુસંગત છે તે કઈ કઈ બાબતો છે એ રાજાશાહી સરકાર સાથે સુસંગત છે તો ઓપ્શન એ શાસનમાં શાસક તરીકે કોઈ એક વ્યક્તિ હોય, રાજાનું પદ વારસાગત હોય, એ વ્યક્તિ કેન્દ્ર શાસન હોય જે રાજાશાહી સાથે સુસંગત છે. ઓપ્શન ડી છે એ લોકશાહી શાસન વ્યવસ્થા જે લોકશાહી સરકાર સાથે સુસંગત છે એટલે ઓપ્શન ડી છે એ રાજાશાહી સરકાર સાથે સુસંગત નથી. તો થેન્ક યુ. જય હિન્દ, જય ભારત.